ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રીમાન નીતિનભાઈ પટેલ, આપણા સાંસદ ભાઈ શ્રી મોહનભાઈ કુંડારિયા, વિનોદભાઈ ચાવડા, ગુજરાત સરકારના મંત્રી ભાઈ શ્રી જયંતિભાઈ કાવડિયા, વિધાયક શ્રી બાવનજીભાઈ, મેઘજીભાઈ કંજારિયા, ભાઈ શ્રી ઘનશ્યામભાઈ ગોહિલ, શ્રીમાન જ્યોતિષ જાડેજાજી, ભાઈ હિરેન પારેખજી, ભાઈ પ્રદીપ વાળા, અને આ ચૂંટણીમાં આપ સૌના લોકલાડીલા ઉમેદવારો ધાંગધ્રાથી ભાઈ શ્રી જયરામભાઈ સોનગરા, જયરામભાઈ આવો અમારા પડોશમાં, મોરબીથી ભાઈ કાંતિભાઈ અમૃતિયા, ટંકારાથી રાઘવજીભાઈ ગડારા, વાંકાનેરથી જીતુભાઈ સોમાણી, અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત મારા વાલા ભાઈઓ અને બહેનો, કેમ છો બધા? આજે મારે આ મોરબીમાં ઝઘડો કરવો છે, કરું? ફરિયાદ છે મારી, કરું કે નહીં કરું? પછી ખોટું નહીં લગાડો ને પેલા, પછી આ ચૂંટણી જો નકામું, પછી ખોટું લગાડો તો મને તકલીફ પડી જાય. કરું ફરિયાદ? પણ ખોટું નહીં લગાડો ને. મારી ફરિયાદ એ છે કે 2014માં જ્યારે લોકસભાની ચૂંટણી હતી, હું પોતે ભાજપે મને પ્રધાનમંત્રીના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યો હતો, અને લોકસભાની ચૂંટણી માટે પ્રચાર કરવા અહીં મોરબી આવ્યો હતો. એ વખતે આનાથી અડધા પણ નહોતા આવ્યા, અને આજે આટલો મોટો માનવ મહેરામણ બોલો, મારી ફરિયાદ સાચી કે ખોટી? ભાઈઓ બહેનો, કોણ જાણે કેમ, પણ કોઈ કારણ હશે મોરબી જોડેનો મારો નાતો, કોઈ સુખ દુઃખની એવી ઘડી નહીં હોય કે મારો અને મોરબીનો નાતો ના આવ્યો હોય. 11 ઓગસ્ટ 1979 મચ્છુની હોનારત થઈ, એ દિવસે હું કેરળના ત્રિવેન્દ્રમમાં હતો, અને ત્યાં સમાચાર સાંભળ્યા કે આવડી મોટી દુર્ઘટના બની છે, અને 13મી સવારે હું મોરબીમાં હતો. એક મહિના કરતા પણ વધારે સમય મોરબીના એ દુઃખના દિવસોમાં કાદવ ઉલેચવાનો હોય,
મૃત પશુઓને ઉંચકી ઉંચકીને લઈ જવાના હોય, કેટલાય પરિવાર એવા હતા કે જેમાં કોઈ અગ્નિ સંસ્કાર કરનારું બચ્યું નહોતું, એવા સૌના અગ્નિ સંસ્કાર કરવા. ભાઈઓ બહેનો, એ વખતના છાપા કાઢીને જોઈ લેજો. મને બરાબર યાદ છે, ચિત્રલેખાએ પહેલા પાના ઉપર ફોટો છાપ્યો હતો એના ટાઇટલ ઉપર. અને ફોટો શું હતો, કારણ કે એ વખતે મોરબીની હાલત એવી હતી કે ભયંકર દુર્ગંધ મારતી હતી, પશુઓના મૃતદેહ સડતા એના વાસ આવતી હતી. એ વખતે અમે બધા કાર્યકર્તાઓ મળદા ઉચકતા હતા, કાદવ કીચડ સાફ કરતા હતા, લોકોને ખાદન સામગ્રી પહોંચાડવાની કોશિશ કરતા હતા. અને એ વખતે શ્રીમાન રાહુલ ગાંધી ભાગવાની કોશિશ કરતા હતા. અને બીજો ફોટો હતો કે જનસંઘના આરએસએસના કાર્યકર્તાઓ કાદવ કિચડમાં પગ ખૂંપી ગયા હતા અને માનવતાનું કામ કરતા હતા. અને ત્યારે ચિત્રાએ લેખાએ ફોટા પર લખ્યું હતું, એક ફોટા પર લખ્યું હતું માનવતાની મહેક અને બીજી બાજુ લખ્યું હતું રાજકીય ગંદકી. ભાઈઓ બહેનો, દુઃખના દિવસોમાં પણ જેમને પોતાની જ પડી હોય એ લોકો ક્યારે તમારા સુખને માટે કશું પણ નથી કરવાના, એનો તમને ભરોસો હોવો જોઈએ. કચ્છ પંથકમાં ભયંકર ભૂકંપ આવ્યો, મોરબી જામનગર સુધી અનેક નુકસાન થયા. એ દુઃખના દિવસોમાં પણ મોરબી પહોંચવામાં મેં પાછી પાની નહોતી કરી. ભાઈ, મોરબીના વિકાસની વાત હોય અને જ્યારે હું મોરબી કહું છું એટલા માટે કે મોરબી પાછું માટે, પરંતુ ગુજરાતનો કોઈ ખૂણો એવો નહીં હોય કે જ્યાં અમે ગયા 40 વર્ષ લગાતાર રાજકારણમાં હોઈએ કે ન હોઈએ, સત્તામાં હોઈએ કે ન હોઈએ, અમે જનતા જનાર્દનના સુખ દુઃખના સાથી રહ્યા છીએ. ઇતિહાસ એનો ગવાહ છે. ભાઈઓ, હોનાર તો પછી વિકાસ કેમ કરાય? હું આ દેશના પંડિતોને કહેવા માંગુ છું કે ભારતમાં જ્યાં જ્યાં હોનારતો થઈ છે મોટી, ચાહે લાતુરનો ભૂકંપ હોય, ચાહે જમ્મુ કાશ્મીરનો ભૂકંપ હોય, ચાહે ઉત્તરકાશીનો ભૂકંપ હોય, ચાહે કેદારનાથની આપદા હોય, ચાહે ઓડિશા આંધ્રનું સાયક્લોન હોય, આફતના 5-5 વર્ષ પછી પણ એ વિસ્તારોની દુર્દશા કેવી છે, 10 વર્ષ પછી એ વિસ્તારોની દુર્દશા કેવી છે, 15 વર્ષ પછી એ વિસ્તારોની દુર્દશા કેવી છે, અને ગુજરાત મોડેલ જોઈ જાઓ, આપત્તિને અવસરમાં પલટીને અમે કેવી રીતે ખમીર સાથે ઉભા થયા છીએ. અને અમે આ મોરબીને કચ્છની મચ્છુ ડેમની હોનારત પછી મોરબી ઊભું કરવામાં કોઈ પાછી પાની ન કરી. અને આજે મોરબી આખા હિન્દુસ્તાનમાં નામ ચમકે છે. મોરબી
હું બનારસમાં ચૂંટણી લડવા ગયો હતો. બનારસના લોકોને અમદાવાદ, ગાંધીનગર, સુરત, મહેસાણા તો ખબર, સુરત, રાજકોટ, વડોદરા મોટા શહેર ખબર હોય, પણ મેં જોયું બનારસમાં લોકોને મોરબી ખબર હતી. લગભગ ટાઇલ્સના કારોબાર બનારસના એ વિસ્તારમાં મોરબી પહોંચી ગયું મારા પહેલા. ભાઈઓ બહેનો, અને આ બધું જ મચ્છુની ભયંકર હોનારત પછી જે પુનર્નિર્માણનો દોર ચાલ્યો અને એ બધી સેવા કરવાનો અવસર ભારતીય જનતા પાર્ટીની સરકારોને જ મળ્યો છે, યા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને મળ્યો છે. મને યાદ છે જ્યારે હું મોરબીમાં રહેતો હતો, અહીંયા એક જૈન દેરાસરમાં મહારાજ સાહેબ હતા, અમારા કુમાર પડભાઈ શાહ હતા, એ બધાની સાથે અહીંયા મંદિરોમાં જ પછી રહેવું પડે કારણ કે દિવસો એવા હતા. અને ત્યારે આ અમારો કાંતિલાલ મને લાગે એ વખતે 45 કિલો વજન નહોતું. આવા બધા નાની નાની મારી વાનર સેના હતી એ વખતે, અને આ બધા લોકો કામ કરતા મારી જોડે, અને જુવાની હવે આપત્તિ હતી ગામમાં, પણ ગામના છોકરાઓ મારા સાથી બનીને એ વખતે અહીંયા સેવાના કાર્યમાં લાગેલા હતા. રાજકોટથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓના ધાડે ધાડા સેવા માટે અહીંયા ઉતરી પડતા હતા. ભાઈઓ બહેનો, સગો એ જે દુઃખમાં સાથ પુરાવતો હોય. બાકી મલાઈ ખાવા વાળા તો બાર તહેવારે નીકળી પડતા હોય છે. ભાઈઓ બહેનો, આપ મને કહો, સમગ્ર કચ્છ સૌરાષ્ટ્ર એની મોટામાં મોટી સમસ્યા કોઈ હતી? આમ તો ઉત્તર ગુજરાત કહો, કચ્છ કહો, સૌરાષ્ટ્ર કહો, હિન્દુસ્તાનના લોકોને ખબર નથી કે ગુજરાતની ધરતીને પાયાની કેટલી મુસીબતોથી ગુજરવું પડ્યું છે. 10 વર્ષમાં 7 વર્ષ દુષ્કાળ પડતો હોય, પાણીની અછત હોય, 3-3, 5-5 કિલોમીટર પાણી ભરવા જવું પડતું હોય. જે વખતે અમારે ગુજરાતના ગરીબ બાળકોને ભણાવવા માટે શાળાઓ બાંધવાની હોય, ગુજરાતના ગરીબને સસ્તામાં દવા મળે એના માટે ડોક્ટરોને દવાખાના કરવાના હોય, ગુજરાતે આ બધું બાજુમાં મૂકીને એમાં થોડા થોડા પૈસા ઓછા કરીને આપણે ગુજરાતના ભવિષ્યનો વિચાર કર્યો અને નક્કી કર્યું કે ગુજરાતમાં એવું કામ કરીએ કે આગામી 100 વર્ષ સુધી કોઈને પાછા વળીને જોવું ન પડે. અને તેથી અમે ધ્યાન કેન્દ્રિત કર્યું પાણી ઉપર. એક જમાનો હતો આ કોંગ્રેસની સરકારો, મને ઘણા પૂછે છે ગુજરાતનું મોડેલ શું, કોંગ્રેસનું વિકાસનું મોડેલ એટલે હેન્ડપંપ, અને ગુજરાતનું વિકાસનું મોડેલ એટલે નર્મદાના પાઇપલાઇનની સૌની યોજના. આ ફરક ખબર પડે છે? કોંગ્રેસના રાજમાં એક ચૂંટણી આવે એટલે વચન આપે કે અહીંયા હેન્ડપંપ નખાઈશું અને વોટ પડાઈ જાય. બીજી ચૂંટણી આવે ત્યારે જમીનમાં સારકામ કરવા માટેનું મશીન આટા મારવા માંડે
એટલે આમ ચૂંટણી પતી જાય ને ચૂંટણી મારા પહેલાં વોટ પડાઈ જાય. લોકોને એમ લાગે કે ચલો હવે આ સાર કામ કરવાવાળું મશીન આવ્યું છે એટલે હેન્ડપંપ આવશે. અને ત્રીજી ચૂંટણી આવે ત્યારે હેન્ડપંપ આવ્યો હોય. એક હેન્ડપંપ પર આ કોંગ્રેસવાળા ત્રણ ત્રણ ચૂંટણીઓમાં વોટ પડાઈ જતા હતા. આ એમનું મોડેલ હતું. ભાઈઓ બહેનો, અમે ઉત્તરોત્તર વિકાસની યાત્રાને કેવી રીતે આગળ લઈ ગયા છીએ? પહેલા અમે ચેકડેમ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. ગુજરાતમાં લોક ભાગીદારીથી લાખોની સંખ્યામાં ચેકડેમ બનાવ્યા. પાણીનું ટીપું ટીપું બચાવો, જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો, જનભાગીદારીનો પ્રયાસ કર્યો. આખા દેશમાં પાણીના તળ નીચા જતા હતા, ગુજરાત એક જ એવું હતું કે જ્યાં પાણીના તળ ઉપર આવવા માંડ્યા. અને જ્યારે અમે ચેકડેમ બનાવ્યા અને ખેડૂતોએ ગામડે ગામડે પાણી ભરેલા જોયા, ચૈત્ર મહિનામાં જોયા, માગસર મહિનામાં જોયા, જેઠ મહિનામાં જોયા, તો એમની આંખોમાં ટાઢક વળી. અને એ વખતે મને યાદ છે, કચ્છ કાઠિયાવાડા અને ગુજરાતનો ખેડૂત અમારી આ ખાલી ચેકડેમની યોજનાથી એટલો ખુશ રહેતો હતો, એમને થતું કે આ ભાજપવાળાને અમારા પ્રશ્નની સમજણ પડી. અને કર્યું, અમે કરીને અટકી શક્યા હોત. આ રાજ્યનો ખેડૂત, આ રાજ્યનું ગામડું અમારા પર ખુશ હતું, પણ અમે નક્કી કર્યું કે અહીંયા અટકવું નથી. અમે તળાવો ખોદવાનું અભિયાન ઉપાડ્યું. લોકોનો ઓર સંતોષ થયો. અમે ખેતરે ખેતરે ખેત તલાવડીઓનું અભિયાન ઉપાડ્યું. 100 દિવસમાં ગુજરાતમાં 1,10,000 ખેત તલાવડી બનાવવાનું એક સફળ અભિયાન કરીને ખેતરે ખેતરે પાણી બચાવવામાં અમે સફળ થયા. રાજ્ય સરકારની તિજોરીમાંથી 1,000,000,000,000 રૂપિયા ખર્ચ્યા. કારણ ગુજરાતને એકવાર જો પાણીની સમસ્યામાંથી બહાર આવીએ તો આ ગુજરાત પાણીદાર બનીને આખી દુનિયાને ગુજરાતનું પાણી બતાવવાની તાકાત ધરાવે છે, એ અમને ભરોસો હતો. ભાઈઓ બહેનો, રાજકીય કાવા દાવા કરવા હોત, તમારે વોટની રાજલીલાઓ કરવી હોત તો અમે આટલું કરીને અટકી જાત. પણ અમારો રસ્તો એ નથી. અમે તો ભવિષ્યના 100 વર્ષનું ભાગ્ય બદલવા માંગીએ છીએ અને એટલા માટે અમે ત્યાંય અટક્યા નહીં. અમે ચેકડેમ બનાવીને અટક્યા નહીં, અમે તળાવ ઊંડા કરીને અટક્યા નહીં, અમે ખેત તલાવડી બનાવીને અટક્યા નહીં. અમે નર્મદાનું પાણી પહોંચાડવા માટે જહેમત આદરી, કેનાલોનું કામ કર્યું, 60 માળ ઊંચા મકાન જેટલા પંપિંગ સ્ટેશનો ઊભા કર્યા. અરે એ વખતે લોકો શંકા કુશંકા કરતા હતા કે ઊંધી રકાબી જેવું આ કાઠિયાવાડ છે, આટલું પાણી ઉપર જશે ક્યાંથી ને પાણી આવશે ક્યાંથી. અરે એનો પણ અમે રસ્તો બનાવ્યો. અને આજે હિન્દુસ્તાન ભરના સિવિલ એન્જિનિયરિંગના લોકો, ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગના લોકો, મિકેનિકલ એન્જિનિયરિંગના લોકો ગુજરાતની અંદર તપાસ કરવા આવે છે કે આ 100 માળ જેટલું પાણી ઉપર ચઢાવવા માટેની યોજના કેવી છે. આખે આખી નદી 100 માળ ઉપર જાય અને પછી આખા કચ્છ કાઠિયાવાડમાં પાણી પહોંચે, આ અદ્ભુત કામ કોઈએ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કર્યું છે. ભાઈ, આ પાણી એમને નથી પહોંચ્યા, એના માટે નેવાના પાણી મોભે ચડાવવાનું કામ અમે કરીને બતાવ્યું છે ભાઈઓ. અને એના કારણે અને પછી પણ અમને લાગ્યું આ કેનાલોનું પાણી મોકલીએ છીએ, પણ ગુજરાતમાં જે ધોમધકતો તાપ હોય છે, વરાળ થઈ જાય પાણી, ગુજરાતના ખેડૂતના હકનું પાણી વરાળ થઈ જાય તો નુકસાન થાય. સૌની યોજના લાયા, 1,000,000,000,000 રૂપિયા એને ફરી પાછા મેં પાણીમાં લગાયા અને પાઇપલાઇનો લગાવી. અને પાઇપલાઇન નાની નહીં, કોંગ્રેસના નેતાઓ
તમે મારુતિ કારમાં બેસીને આખી ગાડી અંદર પાર પાર લઈ જાઓ એવી મોટી પાઇપ નાખી, પણ તમને નહીં દેખાય. અને પરિણામે આજે 115 ડેમ સૌરાષ્ટ્રના ભરવાનું કામ સૌની યોજનાથી મેં આરંભ્યું. આપ વિચાર કરો ભાઈઓ, જ્યાં 8000 હેક્ટર ધરતી સિંચાઈનો લાભ લેતી હતી ત્યાં આજે 1,20,000 હેક્ટર ધરતી સિંચાઈના પાણીથી તરબતર થવા માંડી. ભાઈઓ બહેનો, આ ગુજરાતની જનતાએ, ગુજરાતના ગરીબે એનું પેટ કાપીને પૈસા ભર્યા છે અને એમાંથી આ કામ થયું છે. શું આ ચોર લૂંટારાઓને અમે લૂંટવા દઈએ? ભાઈઓ, આપ મને કોણ લૂંટવા દઈએ? આ ગરીબના હકનું લૂંટવા દઈએ? અરે ગુજરાતનો ખેડૂત ક્ષમતિવાન થાય, ગુજરાતનું ગામડું સમૃદ્ધ થાય તો ગુજરાતની આવતીકાલ સમૃદ્ધ થવાની છે. અને એટલા માટે અમે આ જહેમત કાઢી. ભાઈઓ, ઘણી વાર ઘણા લોકોને આશ્ચર્ય થતું હોય છે કે અમે પાક, એક સમય હતો આપણે આ ખેતીની આવક નર્મદાના પાણી પહેલા 650 કરોડે પહોંચતી હતી ખેતી ઉત્પાદનની આવક. આ નર્મદાનું પાણી પહોંચાડ્યું એની તાકાત જુઓ. આજે લગભગ 1,700 કરોડ રૂપિયા એ ખેતીની આવક ગુજરાતના ગામડા તરબતર કરવા માટે પહોંચવા માંડી છે. પહેલા જે ઉત્પાદન થતું હતું એના કરતા 2 ગણું 3 ગણું ઉત્પાદન, કપાસનો વાવણી વિસ્તાર, મગફળીનો વાવણી વિસ્તાર, આ વધારાનું કામ આ પાણીના કારણે પહોંચ્યું. અને આપણે ત્યાં અટક્યા નહીં, પાણી પહોંચાડ્યું, હવે ખેડૂત પોતાનું ફોડી લેશે ના. 4 ગુજરાતની અંદર 4 એગ્રીકલ્ચર યુનિવર્સિટી બનાવી. મિત્રો, કોંગ્રેસના રાજમાં 1 એગ્રીકલ્ચર યુનિવર્સિટી હતી, અમે 4 એગ્રીકલ્ચર યુનિવર્સિટી બનાવી. અમે પશુ ઉછેર માટે અલગ પશુધન યુનિવર્સિટી બનાવી, કામધેનુ યુનિવર્સિટી બનાવી. કારણ, અમે આગામી 100 વર્ષનો વિચાર કરીને ચાલનારા માણસો છીએ. અમે ચૂંટણીની ઉઠાપટકમાં ટાઈમ બગાડીને ગુજરાતનું ભવિષ્ય બગાડવાવાળા લોકો નથી. ભાઈઓ બહેનો, ગુજરાતના ખેડૂતને, ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતને, એને કલ્પના નહોતી કે એના ખેતરમાં કોઈ દી પાણી આવશે. આજે પાણી પહોંચાડવાનું કામ અમે કર્યું છે, એના કારણે એનો પાક વધાર્યો છે. એની કુલ મિલાકર જે આવક છે એ અમે આગળ વધારી છે. અને અમે અહીંયા અટકવા માંગતા નથી. ગુજરાતના, સૌરાષ્ટ્રના ખેડૂતો, મારા શબ્દો નોંધી રાખજો. 2022 જ્યારે ભારતની આઝાદીના 75 વર્ષ થશે, અમે આ દેશના ખેડૂતની આવક બમણી કરવાનું કામ માથે લઈને ચાલ્યા છે. બમણી કરવી છે. અને એના માટે પણ કોંગ્રેસની જેમ વાતોના વડા નહીં કરવાના, કશું ન મળે એટલે પછી ગમે તેમ રસ્તા નહીં શોધવાના. 70 વર્ષ સુધી એક જ કુટુંબે આ દેશ પર રાજ કર્યું છે એનો હિસાબ આપવાની જેમની ત્રેવડ નથી. એ લોકો ગુજરાતની ધરતી પર આવીને અનાપ શનાપ ભાષા બોલે? શું કોઈ ગુજરાતી માફ કરશે આવા લોકોને? ભાઈઓ બહેનો, અમે સોઇલ હેલ્થ કાર્ડ લાવ્યા. જમીનની તબિયત કેવી છે? અને એકવાર મને યાદ છે, હું સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને એક મીટિંગ કરેલી મેં, અને મેં એમને પૂછ્યું કે આ સોઇલ હેલ્થ કાર્ડથી તમને લાભ શું થયો? એમણે કહ્યું, સાહેબ પહેલાં તો અમને ખબર જ નહોતી કે અમારી જમીનમાં શું પાકે, અમે તો નાખ્યા કરતા હતા, બાજુવાળો નાખેલો અમે નાખીએ. પછી અમને એ ખબર નહોતી દવા કઈ, એ લાલ ડબ્બાવાળી દવા નાખે તો હું એ લાલ ડબ્બાવાળી નાખતો હતો, એ પીળો પાવડર નાખે તો હું એ પીળો પાવડર નાખતો હતો. અને કે એને તો કમાણી થતી હતી પણ મારી જમીન એવી હતી મને નહોતી થતી. આ તમે સોઇલ હેલ્થ કાર્ડ આપ્યું, જમીનની તબિયતનું કાર્ડ આપ્યું એટલે મને ખબર પડવા માંડી કે મારા ખેતરમાં કયો પાક સારો પાકે. અને મેં એમાં બદલ કર્યો, ખોટી દવાઓ નાખતો તો બંધ કરી, ખોટું ખાતર નાખતો તો બંધ કર્યું.
કેમિકલના ઢગલા નાખતો તો બધું બંધ કર્યું અને પરિણામ એવું થયું કે વર્ષે 40-50 હજાર રૂપિયા મારો ખર્ચો ઘટી ગયો અને મારી આવકમાં 40-50 હજાર રૂપિયાનો વધારો થયો. અમે વાત ત્યાં અટકાવતા નથી. યુરિયા, તમને ખબર છે હું જ્યારે મુખ્યમંત્રી હતો ત્યારે મારે વર્ષમાં 3 વખત ભારત સરકારને પત્ર લખવો પડતો હતો અને યુરિયા આપો યુરિયા આપો, અમારા ખેતરને યુરિયા જોઈએ, અમારો ખેડૂત યુરિયા વગર મરે છે, યુરિયા આપો. અને ભારત સરકાર સાંભળવા તૈયાર નહીં. હું પ્રધાનમંત્રી બન્યો, મને ખબર હતું મુખ્યમંત્રી તરીકે ખેડૂતની પીડા શું હોય, એટલે મેં અમારા બધા ફર્ટિલાઇઝરના કારખાનાઓની બધી તપાસ કરી. એટલે શરૂઆતમાં તો મેં એમ કહ્યું કે આપણે જરા ખાતરનું કારખાના નવા નાખવા પડે ને ફર્ટિલાઇઝર નવું બનાવવું પડે, યુરિયા બનાવવું પડે. તો એમણે કહ્યું, સાહેબ આ નવા ખાતરના કારખાના કરીએ અને નવું યુરિયા ઉત્પાદન કરીએ એમાં તો વર્ષો લાગી જાય, દેશની જે જરૂરિયાત છે એ તો બજુ તો બીજા 15 વર્ષ જાય. હવે શું કરવાનું? આપણે રસ્તો શોધી કાઢ્યો. સમસ્યાનું મૂળ ક્યાં હતું? સમસ્યાનું મૂળ યુરિયાનું ઉત્પાદનનો પ્રોબ્લેમ નહોતો ભાઈઓ. યુરિયા બનતું હતું દેશમાં, પણ ખેડૂતના નામે સબસિડી જાય, 80,000 કરોડ રૂપિયાની સબસિડી જાય અને યુરિયા કેમિકલના કારખાનામાં જાય, ત્યાં આગળ બીજું કામ થાય અને ખેડૂતના ખેતરમાં પહોંચે નહીં. ખેડૂતને રાત રાત યુરિયા લેવા માટે લાઇનમાં ઊભા રહેવું પડતું. ઉત્તર પ્રદેશમાં તો યુરિયા લેવા આવનાર ખેડૂતો ઉપર લાઠીચાર્જ થયાની ઘટનાઓ બનતી હતી. ભાઈઓ બહેનો, આપણે નક્કી કર્યું યુરિયાનું નીમ કોટિંગ કરો, યુરિયા ઉપર આપણો લીમડો, આ લીમડાની જે લીંબોડીઓ હોય એનું તેલ કાઢીને એમાં મિક્સ કરી દો. આ નીમ કોટિંગ કર્યું, એના અનેક ફાયદા થયા. હવે નીમ કોટિંગ કરેલું યુરિયા 100 ગ્રામ પણ ચોરી નથી થતું. જે કેમિકલના કારખાનાઓમાં મફતના ભાવે જતું રહેતું હતું, ખેડૂત પીસાતો તો બંધ થઈ ગયું. હવે તમે મને કહો કે જે લોકોને મફતમાં યુરિયા કારખાનાઓમાં પહોંચતું હતું એ મોકલનારા કટકી કરતા હોય કે નહીં કરતા હોય? કરતા હોય કે ના કરતા હોય? જેને મળતું એને મફતમાં નફો થતો હોય કે ના થતો હોય? હવે આ બધું મોદીએ બંધ કરી દીધું તો રઘવાટ થાય કે ના થાય? પછી મોદીની વિરુદ્ધમાં બેફામ ઉચ્ચારણો થાય કે ના થાય? પછી ગમે તેમ થાય મોદીને કાઢો, એ અભિયાન ચાલે કે ના ચાલે? ભાઈઓ બહેનો, દુખે છે પેટ અને કૂટે છે માથા. કાંઈ એમનું બધું લૂંટાઈ ગયું છે? કા મોદીએ બધા એવા દરવાજા બંધ કરવા માંડ્યા છે એક પછી એક કે એમનો બધી બકરા પાણી બંધ થઈ ગયા છે? ભાઈઓ બહેનો, નીમ કોટિંગ કરવાના કારણે ગામડામાં ગરીબ બહેનો, આજે લીંબોડીની સામે કોઈ જોતું નહોતું, આજે બહેનો મંડળીઓ બનાવી બનાવી લીમડાની લીંબોડીઓ ભેગી કરે છે અને સરકાર લીંબોડી ખરીદે છે અને જીએનએફસી જેવા કારખાનાઓમાં એ લીંબોડીમાંથી તેલ કાઢીને યુરિયાનું નીમ કોટિંગનું કામ ચાલે છે. એટલું જ યુરિયા હતું, હજુ નવા કારખાના નાખવા હોય તો 5-10 વર્ષ લાગી જાય. એટલા જ કારખાના, એટલું જ ઉત્પાદન, અને છતાંય આજે હિન્દુસ્તાનના કોઈ ખૂણામાં યુરિયા માટે કોઈ રાડ પડતી નથી. એનું કારણ, અમે ચોરી રોકી છે ભાઈઓ, બેઈમાની રોકી છે, ભ્રષ્ટાચાર રોક્યો છે. ખેડૂતને સમય પર યુરિયા મળ્યું છે. ભાઈઓ બહેનો, હમણાં ભારત સરકારે એક પ્રધાનમંત્રી કિસાન સંપદા યોજના જાહેર કરી છે. અમારો ખેડૂત જે પકવે છે એની મૂલ્યવૃદ્ધિ થાય, મગફળી વેચે તો ઓછા પૈસા મળે, પણ મગફળીનું તેલ કાઢીને મગફળીનું તેલ વેચે તો વધારે પૈસા મળે, કારણ મૂલ્યવૃદ્ધિ થાય. કપાસ વેચે તો ઓછા પૈસા મળે, પણ કપાસમાંથી કપાસિયા કાઢીને એનું તેલ કાઢીને જુદું વેચે તો વધારે પૈસા મળે.
કાચી કેરી વેચે તો મફતના ભાવે જાય, પણ કાચી કેરીનું અથાણું કરીને વેચે તો વધારે પૈસા મળે. ટમાટર લાલ છમ ટમાટર ખાલી બજારમાં વેચવા જાય, બે દાડામાં બગડી જાય, સસ્તા ભાવે વેચવા પડે, પણ એ ટમાટરનો કેચઅપ બનાવીને બાટલમાં ભરીને વેચે તો વધારે કમાણી થાય. અને એટલા માટે ખેડૂત જે ઉત્પાદન કરે છે એ ઉત્પાદનની મૂલ્યવૃદ્ધિ કેમ થાય, અને નવો જવાનીઓ ખેડૂત આ કામમાં આવે એના માટે ભારત સરકારે 6,000 કરોડ રૂપિયાની કિસાન સંપદા યોજના, આવા ખેડૂતોને પૈસા મળે જેથી કરીને મૂલ્ય વૃદ્ધિનું કામ ગામો કામ થાય. લીલા મરચા સસ્તા વેચાય, પરંતુ લાલ કરીને પાવડર કરીને જો એને વેચવામાં આવે તો ખેડૂતને કમાણી વધારે થાય. આ દિશામાં અમે એક નવું કામ ઉપાડ્યું છે. ભાઈઓ બહેનો, દૂધનું ઉત્પાદન વધે, પશુ વધે એવું નહીં તો ભારણ વધે, પણ આજે 4 પશુ જેટલું દૂધ આપતા હોય, 4 પશુ ડબલ દૂધ કેવી રીતે આપે, એ દૂધની મૂલ્યવૃદ્ધિ કેવી રીતે થાય, ખેડૂતને પશુ કેવી રીતે પાલવે, માલધારીને પશુ કેવી રીતે પાલવે, એના માટેની યોજનાઓ બનાવી અને દૂધના ઉત્પાદનમાં પણ એની આવક વધે એના માટેનું અભિયાન ઉપાડ્યું. ભાઈઓ બહેનો, ગુજરાતનો સમુદ્ર કિનારો, માછલીઓ, અમારા માછીમાર ભાઈઓ બહેનો, મત્સ્ય ઉદ્યોગના કામને આપણે બળ આપ્યું અને હવે માછીમારોને અંદર સુધી જવા માટે બોટ માટે સરકાર પૈસા આપશે તો અમારો જે સાગર ખેડૂત છે એની આવકમાં વધે. અમે ગામડે ગામડે ખેડૂતોને મધુમક્ખી ઉછેર માટેની વ્યવસ્થા કરીએ, અને એક ખેડૂત જો બરાબર મધુમક્ખીનો ઉછેર કોઈ પણ કામ વગર ખાલી પોતાના ખેતરના એક ખૂણામાં કરે તો પણ વર્ષે 2 લાખ રૂપિયા ખાલી મધમાંથી આવક કમાઈ શકે એવા પ્રકારનું અમે આયોજન કરીને આગળ વધી રહ્યા છીએ. ભાઈઓ બહેનો, ગામડું શું કહેવાય, ખેડૂત શું કહેવાય, એની મુસીબત શું કહેવાય, એ જે ધરતીથી ઉછરેલો માનવી હોય ને એને ખબર પડે, અને અમે એવી રીતે ઉછરીને મોટા થયા છીએ અને એટલા માટે અમને તમારા સુખ દુઃખની ખબર પડે છે. ભાઈઓ બહેનો, આજે ઘણા લોકો ગેરમાર્ગે દોરવા માટે વળ્યા છે. હું તો ઘણી વાર હેરાન થઉં છું, આજકાલ કેટલાક નવા બુદ્ધિમાન લોકો, નવા અર્થશાસ્ત્રીઓ, જેમણે જિંદગીભર જનતાની તિજોરીઓ પર ડાકાગીરી કરી હોય એમને ડાકુઓ સિવાય બીજા કોઈની યાદ ના આવે. ભાઈ, અને એટલા માટે આજે એક નવો ગ્રાન્ડ સ્ટુપિડ થોટ, GST, ગ્રાન્ડ સ્ટુપિડ થોટ એમ કે છે કે અમે બધા GST 1% કરી નાખીશું. હું જરા પૂછવા માંગુ છું, ભાઈ તમે ગરીબોની આ સેવા કરવાની વાત કરો છો? ગરીબને જે તમે 18% કરો એટલે મીઠું 18% થઈ જાય. બોલો, મીઠું 18% પાલવે? ભાઈ ના ના, પાલવે. અને તમે 5 કરોડ રૂપિયાની ગાડી લો એના પણ 18%. કોમ મીઠું અને 5 કરોડની ગાડી એક ટેક્સે તોલાય? ભાઈ, હવે આ કઈ બુદ્ધિમાની છે? આ કયા નવા અર્થશાસ્ત્રી પેદા થયા છે? સસ્તા કપડા, સસ્તામાં સસ્તા જૂતા, સામાન્ય જરૂરિયાતની વસ્તુઓ, સામાન્ય માનવીને કાંસકો જોઈએ, નાની ઇન્ડિપેન જોઈએ, જે આજે સસ્તામાં છે ટેક્સમાં GST માં, એને 18% કરવાની વાતો કરે છે. અને જે મોંઘામાં મોંઘી સિગરેટ છે, મોંઘામાં મોંઘો શરાબ છે, જેના 28% છે એને 18% કરીને લોકોને સસ્તો શરાબ વેચવા માટેના ધંધા આદરે છે. તમે આ તમારું GST લાવો તો તમે
મોંઘી સિગરેટો સસ્તી કરીને ઘેર ઘેર કેન્સર કરવા માંગો છો, મોંઘા શરાબની બોટલો સસ્તી કરીને તમે કયા માલે તુજારના પૈસા પેટ ભરવા માંગો છો. ભાઈઓ બહેનો, આ ગ્રાન્ડ સ્ટુપિડ થોટ લઈને જે લોકો ફરી રહ્યા છે, જે લોકો સામાન્ય માનવીની જે સસ્તું મળી રહ્યું છે એના 18% લઈ જવાની વાતો કરી રહ્યા છે, અને જે અમીરોને પાલવે એવું છે એને ઉપરથી નીચે લાવીને 18% કરવા માંગો છો. ભાઈઓ બહેનો, આનાથી મોટા ગરીબ વિરોધી કે મધ્યમ વિરોધી કોઈ વિચારો ન હોઈ શકે, પણ આવા વિચારો લઈને ચાલો છો? કોઈ કણે ગુજરાત માફ ન કરે. અને ભાઈઓ બહેનો, દિલ્હીમાં એક એવા અમે સરકાર લઈને બેઠા છીએ, સામાન્ય માનવી, મને યાદ છે હું ગુજરાતમાં જયારે મુખ્યમંત્રી હતો તો અહીંયા ગાંડા બાવળિયામાંથી ગેસ બનાવે. હવે ગાંડા બાવળિયા તો વન ખાતું ના પાડે, તો અમારા મોહનભાઈ બધું ડેલિગેશન લઈને આવી ગયા અમૃતલાલને બધા, કે ભાઈ અમારે તો સિરેમિકમાં આની જરૂર પડે. સાહેબ, આપણે કાયદામાં વ્યવસ્થા કરીને બાવળિયામાંથી ગેસ કેમ બનાવે એની વ્યવસ્થા કરી આપી. આજે પણ સિરામિક ઉદ્યોગને સસ્તા ગેસનો પ્રબંધ કોઈએ કર્યો હોય તો અમારી સરકારે કર્યો છે. ભાઈઓ, એટલું જ નહીં, જીએસટીનો જ્યારે અમે પહેલો દર કર્યો પછી અમારા ભાઈઓ મળવા આવ્યા કે સાહેબ આ તો જરા ફાવશે નહીં, કારણ કે માણસ, સામાન્ય માણસ હવે સિરેમિક ખરીદવા માંડ્યો છે, ટાઇલ્સ ખરીદવા માંડ્યો છે. સાહેબ, સરકારે જરાય સંકોચ વગર તરત જીએસટીના દર ઘટાડી દીધા, 10% ઘટાડી દીધા. અમે એટલા માટે કરીએ છીએ કે અમે માનીએ છીએ કે ભાઈ અમે બધા જે નિર્ણયો કરીએ એમાં કંઈ પણ એવી નાની મોટી ચૂક રહી ગઈ હોય, જનતા જનાર્દનનો જ્યારે ફીડબેક આવે ત્યારે સુધારો કરવાની અમારામાં તૈયારી હોય છે, કારણ કે અમારે દેશને આગળ લઈ જવો છે. ભાઈઓ બહેનો, દેશની તિજોરીઓ લૂંટાવીને દેશનું કલ્યાણ કરવાની વાતો કરનારા લોકો માટે મોદી સરકારે મુસીબત પેદા કરી છે. તમે વિચાર કરો, હજુ એ નોટબંધી, ભાઈ તમારું કોઈનું લૂંટાઈ ગયું? ના ના, નોટબંધીમાં તમારું કઈ લૂંટાઈ ગયું? તમારે કોઈએ કઈ તકલીફ પડી? હવે જેમને તકલીફ પડી 12 મહિના પછી પણ આંસુ સુકાતા નથી એમના, બધું લૂંટી ગયા મોદી, બધું લૂંટી ગયા. અરે તમે જનતા જનાર્દનનું લૂંટ્યું છે, આ મોદી બધું કઢાવીને રહેવાનો છે, બધું પાછું લઈને રહેવાનો છે, અને ગરીબનું ગરીબને આપીને જ રહેવાનો છે. અને એટલે ભાઈઓ બહેનો, વિકાસ એક જ માત્ર, અને વિકાસની વાત મોરબી ભરી ભાંતિ સમજે. મચ્છુ હોનારત પહેલાનો મોરબી, નર્મદા યોજના પહેલાનું મોરબી, ભૂકંપ પહેલાનું કચ્છ સૌરાષ્ટ્ર, ભૂકંપ પછીનું કચ્છ સૌરાષ્ટ્ર, નર્મદાના પહેલાનું કચ્છ સૌરાષ્ટ્ર, નર્મદા પછીનું કચ્છ સૌરાષ્ટ્ર, ભાજપ પહેલાનું કચ્છ સૌરાષ્ટ્ર, ભાજપ પછીનું કચ્છ સૌરાષ્ટ્ર, આપ તાજવે તોલી જુઓ. ભાઈઓ બહેનો, આપ તાજવે તોલી જુઓ, અને રત્તીભર અમે ઓછા આંકીએ તો તમે અમને લાથ મારીને કાઢી મૂકજો. ભાઈઓ, કાળી મજૂરી કરી છે ગુજરાતના હિતને માટે, અને ગુજરાતના સૌરાષ્ટ્રના ખેડૂતને પાણી મળે એના માટે દિલ્હીની દમદાર સરકાર, ડોક્ટર મનમોહનસિંહજી અને સોનિયાજીની સવાઈ સરકાર સામે બાદ ભીડવાની હિંમત નરેન્દ્ર મોદીમાં હતી, ઉપવાસ કરીને નર્મદાનું પાણી લાવ્યો છે. અને 3 દાડાના ઉપવાસમાં આખી દિલ્હી સરકારને હલાવી નાખી હતી. આ ગુજરાતની સરકાર જનતાનો સાથ અને સહકાર રહ્યો છે ત્યારે આ શક્ય બન્યું છે. ભાઈઓ, અમારી સરકાર બની, તમને આશ્ચર્ય થશે, મને તો દુઃખ થયું કે ડાક્ટર મનમોહનસિંહજી ગુજરાતમાં આવીને કે મોદી જ્યારે મુખ્યમંત્રી હતા મારી જોડે કોઈ દિન નર્મદાની વાત જ નહોતી કરી. હવે ઉંમરના કારણે ભૂલી ગયા હોય તો એમનો દોષ નથી,
તો આ વડીલ છે, વડીલ છે, એમનું માન સન્માન જાળવવું આપણી જવાબદારી છે. અથવા તો કોંગ્રેસ પાર્ટીના દબાણમાં કદાચ બોલવું પડતું હોય. હું એમને મળવા જઉં અને એમને કહું, સાહેબ આ દરવાજા તૈયાર છે, અમને દરવાજા નાખવા તો દો, દરવાજા નાખવા તો દો. મેં કહ્યું તો બંધ કરવા નહીં દો તો નહીં બંધ કરું, પણ નાખવા તો દો અત્યારે. તો મને કે હા એમાં શું વાંધો છે, મને એવું કે મનમોહનસિંહજી, મને કે ના ના નરેન્દ્રભાઈ એમાં શું દરવાજા નાખવાનું છું. મેં કહું બસ મારા આટલી જ પરમિશન જોઈએ છે. નાના કે હું કરું છું, બે મહિના પછી બીજી વાર મળું. પાછું હું કહું અચ્છા અભી તક નહીં હુઆ હે, ફરી પાછો હું કહું નાના કે આ તો થવું જ જોઈએ. ફરી બે મહિના પછી જાઉં પાછા એમ કે અચ્છા અભી તક નિર્ણય નહીં હુઆ. હવે દેશના પ્રધાનમંત્રીને આય ખબર ન પડતી હોય મારે શું કરવાનું, બોલો. ભાઈઓ બહેનો, કોર્ટના હુકમથી અમારે દરવાજા નાખવાની પરમિશન લાવી પડી અને હું પ્રધાનમંત્રી બન્યો એના 17 જ દિવસમાં. પરમિશન આપી દીધી. અને ભાઈઓ બહેનો, આજે નર્મદાનું કામ પૂરજોશથી પાણી પહોંચાડવા માટે પૂરા વેગથી ચાલી રહ્યું છે. ભાઈઓ બહેનો, એક પાણીનો મુદ્દો અમારો એવો છે, એક પાણીનો મુદ્દો, બાકી બધા તો સેંકડો મુદ્દા છે. કે આ ગુજરાત, અરે આપણે તો એવા લોકો છે ભાઈઓ બહેનો, આપણી રગોમાં કોઈએ પાણીની પરબ કરી હોય ને અને વટે માર્ગુને પાણી પાયું હોય તો પાણીના પરબ કરનારના છોકરાના છોકરાઓને પણ આદરપૂર્વક યાદ કરવાના સંસ્કાર એ આપણી ધરતીમાં છે, આપણી માટીમાં છે, આપણા પૂર્વજોએ આપણને આપેલા છે. કોઈ લાખા વણઝારાએ એક વાવડી કરી હોય, એ લાખો વણઝારો કોણ હતો, કયા ખૂણામાં જન્મ્યો હતો, ઇતિહાસમાં નામો નિશાન ખબર ના હોય, પરંતુ એક વાવડી કરી હોય તો સેંકડો વર્ષ પછી પણ એ લાખા વણઝારાની પૂજા કરતા હોય કે એણે પાણીના સંકટમાં વાવડી કરી હતી. ભાઈઓ, આ ભારતીય જનતા પાર્ટી સદીઓ સુધી યાદ કરવી પડશે ગુજરાતે, કે જેણે એક લાખા વણઝારાની જેમ ગુજરાતના ઘેરે ઘર પાણી પહોંચાડવા માટેનું અભિયાન કર્યું હતું. મારી માતાઓ બહેનો, પાણી માટે આટલી મોટી જહેમત કરનારી કોઈ સરકાર રહી હોય, સંપૂર્ણપણે પાણી ઉપર બીજા બધા વિકાસના કામો કરવાની સાથે સાથે મૂળભૂત સમસ્યાનું સમાધાન કોઈ કર્યું હોય, આવી પાર્ટીને તો 100 વર્ષ સુધી કોઈએ હરાવી ના જોઈએ, 100 વર્ષ સુધી હરાવી ના જોઈએ. ભાઈ, સદીઓ પહેલાનો લાખો વણઝારો ગમતો હોય તો આ તો આપણી આંખે સામે ઘર સુધી પાણી પહોંચાડવાનું કામ કરનાર આ ભારતીય જનતા પાર્ટી છે, આ કમળનું નિશાન છે, આ અમારી નેતાગીરી છે જેણે આ કામ કર્યું છે. અને એટલા માટે ભાઈઓ બહેનો હું કહું છું, વિકાસને માટે વોટ આપજો. નાના મોટા સુખ દુઃખ આજે પણ છે નથી એવું કોઈ ના કહી શકે, પણ એ તમારા 70 વર્ષના પાપે છે. અને પહેલી વાર અવસર આવ્યો છે કે દિલ્હીમાં એ તમારો જણ બેઠો છે. અને એટલા માટે ભાઈઓ, ગુજરાતી તો બરાબર હિસાબ કિતાબ જાણે, ગુજરાત કોઈ ખોટનો ધંધો ન કરે. અને એટલે બે હાથમાં લાડુ પાંચે આંગળીઓ ઘીમાં એવો અવસર પહેલી વાર આવ્યો છે. આપ જતો ન કરતા અને ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારોના કમળ નિશાનને વિજયી બનાવો, એટલી જ અપેક્ષા સાથે મુઠ્ઠી બંધ કરીને મારી સાથે બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
ગુજરાત.